અહીંયા બધા અને લેક્ચરમાં પાર્ટિસિપેન્ટ થવાનું, બોલતા રહેવાનું, કઈ ખબર પડે. આ એક ભ્રમણ અક્ષ છે. જો અહીંયા એક પદાર્થ લીધો, આ એક પદાર્થનો કોઈ એક કણ લીધો આપણે, આ રેડ કલરનો એક ભાગ છે ને આપણે કણ ધાર્યો, એ કણનું હું સ્થાન લખું છું. આ સેન્ટર રાખું, અહીંથી બધા કણો છે આમ, અહીંથી હું એનું સ્થાન ગણું છું આ કણનું, કે અહીંથી સેન્ટરથી ગણું છું. અહીંયા લીધું સેન્ટર, બધા કણોના સ્થાન લીધા. એમાં આપણે એક કણને ધ્યાનમાં લઈ છીએ. કોણ કયો લીધો છે મેં અહીંયા? પી. પી કોણ માં જોજો, સમજાઈ જાય તો હાવેલું છે. આ એનું સ્થાન લીધું મેં આર. આર ઈ શું થાય? કોણનું. વેરી ગુડ, સ્થાન સદિશ થાય. હવે આ એક પદાર્થ હતો, એનો સ્થાન સદિશ આ થઈ ગયો. અહીંયા ભ્રમણ અક્ષ છે, અહીંયા ભ્રમણ અક્ષ, ચારે ભ્રમણ અક્ષ. આ સેન્ટર થી એનો સ્થાન સદિશ આમ થયો છે. જો કે નહી આવી રીતે. હવે આના બે ઘટક થાય. એક આર ને હું બે ઘટકમાં વિભાજીત કરી શકું. જો આને લંબાવી દઉં આર ને, એટલે આર ના બે ઘટક મને મળે. લંબ દોરું ને આમ હોય, એક આમ ઘટક મળે. 90 નો ખૂણો દોરો, આ ત્રિપરિમાણમાં છે એટલે જોજો. એક આમ ઘટક મળશે, એક આમ મળશે. આર ના કેટલા ઘટક મળ્યા? આ કયો ઘટક થયો? આર કોસ થીટા, લંબ ઘટક. અને આમ સમાંતર ઘટક, બે ઘટક મળી જાય તો એ ભૂલી જાવ, એની કઈ જરૂર નથી. કોણીય વેગ આ પદાર્થ નો કઈ તરફ હોય? આમ ફરે છે, સમજી લો ને. તો આમ ફરે છે, આયરો આમ દોર્યો એટલે આમ ફરે. કોણીય વેગ કઈ તરફ હોય છે? મને ખાલી એટલું કયો, ઉપરની તરફ હોય છે. એટલે અહીંયા કોણીય વેગ કઈ તરફ આવશે? આમ આવશે ને, આ બાજુ ઉપર તરફ. આ કોણ માટે આમ આવે, ટૂંકમાં ગમે ત્યાં દોરો આમ આવે. ઓમેગા અહીંયા દોરતો હોય તો ઉપરની તરફ. રેખીય વેગ કઈ તરફ હોય? રેખીય વેગ, બોલો હાલો. એટલે અહીંયા મારે એક સેટ દોરવો હોય ત્રિપરિમાણમાં વિચારતો હોય તો આમ હશે કે નહીં? આમ. ઓમેગા અને વેગ વચ્ચે કેટલો ખૂણો હોય છે? આ ઓમેગા છે, આ ઓમેગા. ઓમેગા અને વેગ વચ્ચે કેટલો ખૂણો હોય છે? 90 હોય છે. આમ છે, આ શું છે? ઓમેગા. આ શું છે? રેખીય વેગ. સરસ. તો ઓમેગા અને રેખીય વેગ વચ્ચે ખૂણો કેટલો હોય છે? 90 નો, 90 નો. આ પી પાસેની બધી પરિસ્થિતિ દોરું છું. ઓમેગા આમ હશે, આ ઓમેગા, પછી આર લંબ. અહીંયા ત્રિપરિમાણમાં વિચારું તો અહીંયા શું હશે? આમ વેગ સ્પર્શકની દિશામાં. આટલો આવડે, આ પ્રશ્ન આવડી ગયો. હવે આ સદિશ જો, આ સદિશ આર નો અહીંયા નામ આપી દઉં છું ઓ, અહીંયા સી, અહીંયા પી. આ સદિશ પ્લસ આ સદિશ કરું, ઓ સી પ્લસ સી પી બરાબર શું થાય? ત્રિકોણના નિયમ મુજબ ઓ સી પ્લસ સી પી. હાલો કયો મને? ઓ સી પ્લસ સી પી બરાબર ઓપી. ઓપી એટલે શું? આર. ઓપી એટલે આર જ છે ને? ઓપી પ્લસ સીપી. અને આ આર છે એ કયો ઘટક છે? લંબ ઘટક. સીપી છે એ આર જ છે, પણ આર નો કેવો ઘટક છે? લંબ ઘટક છે.
હવે આપણે ઓમેગા ક્રોસ આર કરી છે, ક્રોસ માં નિયમ સમજાયો હતો તમે, આ એક્સ હોય ને આ વાય હોય તો આ એ ક્રોસ બી કરો એ હંમેશા ક્યાં આવે, એ ક્રોસ બી કરો ઝેડ માં જ આવે, લંબ જ હોય. હવે મારે શીખવું છે ઓમેગા ક્રોસ આર, હું આવું લખું છું ઓમેગા ક્રોસ આર આ આકૃતિમાં, આ ઓમેગા આર ની વેલ્યુ મૂકું, આર ની જગ્યાએ શું મૂકીએ, આર ની જગ્યાએ ઓસી પ્લસ સીપી મૂકી શકું. હાલો આ થઈ ગયું ઓમેગા, ઓસી પ્લસ સીપી લખું, મેં શું લખ્યું છે ઓસી પ્લસ સીપી, અને હું અલગ અલગ ફોર્મમાં લખું છું. આનો અર્થ આવો થયો, ઓમેગા ક્રોસ ઓસી પ્લસ, હા ઓમેગા ક્રોસ બોલાય, ઓમેગા ઇન્ટુ સીપી. ક્રોસ કાઢવું હોય તો કયું થીટા મૂકવાનું હોય, હજી વિચારી ને કયો, ઓમેગા ગુણા ઓસી સાઇન થીટા, કયું થીટા આવે, ડોટ ડોટ કાઢવું હોય તો ડોટ વત તો શું મૂકત, કોસ થીટા સાઇન થીટા. ચાલો સાઇન થીટા, ઓમેગા અને ઓસી વચ્ચે ખૂણો કેટલો, ઓસી ને ઓમેગા બે કેવી દિશામાં છે, આ ઓસી છે આ ઓમેગા છે, બે વચ્ચે ખૂણો કેટલો જો, ઝીરો નો, આમ ઓમેગા આમ છે ઉપર તરફ, ઓસી આમ ઉપર તરફ, એટલે આ ખૂણો કેટલો આવશે, સાઇન ઝીરો પ્લસ, બોલો હાલો ઓમેગા અને સીપી વચ્ચે ખૂણો કેટલો, સીપી એટલે આમ નેવું નો, વેરી ગુડ, ઓમેગા સીપી સાઇન નેવું, કિંમત બોલો, આખું પદ કેવું થઈ જાય, તો વૈધું હું ઓમેગા ગુણ્યા સીપી સાઇન થીટા. હવે સીપી એટલે ખરેખર કયો ઘટક છે, આર, લંબ ઘટક છે ઓમેગા આર, આ ઓમેગા આર લંબ ઘટક બરાબર ઓમેગા ક્રોસ આર, આ સીપી ની કિંમત મૂકી, લંબ ઘટક છે. હવે ઓમેગા અને આર લંબ, ઓમેગા છે એ આમ ઉપર છે, આર આમ છે, આ બે નો ક્રોસ ગુણાકાર કરો તો આ પદાર્થ છે, આમ આવ્યું છે, ક્રોસ ગુણાકાર કરો એટલે એનો જવાબ કઈ તરફ આવે, આમ કરો એટલે આમ હાથ રાખો, આમ આવે કઈ તરફ આવશે, આમ આવશે અંગૂઠા તરફ, જોવો તો દિશા ની જોવો તો આમ આવે, તો આ શું આવી ગયું, ઓમેગા ક્રોસ સીપી. વેગ કઈ દિશામાં હતો, સ્પર્શીય વેગ, સ્પર્શીય વેગ કઈ દિશામાં હતો, આ પદાર્થ છે, હા સ્પર્શીય વેગ કઈ દિશામાં થશે, આ સ્કેલ ની દિશા, તો ખરેખર આ આ પદ ક્યુ પદ છે, વેગ જ છે, કયું છે, રેખીય વેગ, આ રેખીય વેગ આમ જ છે, જો આ રેખીય વેગ જેટલું હોય, એટલે ઓમેગા જે છે ઓમેગા ક્રોસ આર બરાબર શું લખી શકો છો,
ઓમેગા ક્રોસ આર બરાબર આપણે શું લખી શકીએ છીએ? રેખીય વેગ, અથવા ક્રોસ નો લખો તો હાલે, કારણ કે સાઈન 90 છે. ઓમેગા આર બરાબર વી છે, ઓમેગા આર બરાબર વી. આ કોનો સંબંધ થયો? કોણીય વેગ અને રેખીય વેગ વચ્ચેનો સંબંધ થયો.